સ્વાદિષ્ટ ચટણી બનાવવા માટે અહીંયા મેં 2 દેશી ટમેટા લીધા છે. દેશી ટમેટામાં ખટાશ હોવાથી ચટણી બહુ મસ્ત તૈયાર થાય છે. તમને જો દેશી ટમેટા ના મળે ને તો તમારી પાસે જે ટમેટા હાજર હોય એનાથી આ ચટણી બનાવી શકો છો. તો ટમેટા રફલી સમારી અને મિક્સર જારમાં ઉમેરી દેશું. અને ટમેટાની સાથે જ અહીંયા મેં 3 થી 4 સૂકા લાલ મરચાં મેં થોડીવાર પહેલાં પાણીમાં પલાળી દીધા છે, જેથી મરચાં થોડા સોફ્ટ થઈ જાય. એક ટુકડો આદુ ઉમેરશું. આદુ પણ રફલી સમારી લેશું, જેથી ચટણીમાં ઝડપથી પીસાઈ જાય. સ્વાદ પ્રમાણે મીઠું અને અડધી ચમચી કશ્મીરી મરચું ઉમેરશું. આનાથી તીખાશ નહીં આવે, પણ ચટણીનો કલર બહુ સરસ આવશે. અને 1 ચમચી ગોળ ઉમેરી દેશું. ગોળની જગ્યાએ તમે ખાંડ પણ ઉમેરી શકો છો. અડધી ચમચી જેટલું જીરું ઉમેરી અને બધું જ પીસી લેશું. ટમેટામાં ઓલરેડી પાણી હોય છે, એટલે ચટણીમાં પાણી ઉમેરવાની જરૂર નથી. તો અહીંયા તમે જુઓ કે માત્ર 1 જ મિનિટમાં આપણી સ્વાદિષ્ટ અને ચટપટી ચટણી તૈયાર થઈ ગઈ છે. ચટણી એક બાઉલમાં લઈ લઈશું. અત્યારે આપણે આ ચટણીમાં લસણ ઉમેરેલું નથી, પણ તમે ઈચ્છો તો 3 થી 4 કળી લસણ પણ આ ચટણીમાં ઉમેરી શકો છો.